નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિનેશ આરિયા ધોરણ 10ના તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે ધોરણ 10માં પાઠ 18 જેમાં ગ્રાહક જાગૃતિ વિષય ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે આજે ચર્ચા કરવાની છે ગ્રાહકના અધિકાર. જો મિત્રો, આજે બજારમાં જે અગાઉ પણ આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે ગ્રાહકોનું કઈ કઈ રીતે શોષણ થાય છે, તો આપણી અજ્ઞાનતાના કારણે, આપણી બેદરકારીના કારણે, આપણી પાસે માહિતી કે જ્ઞાનનો અભાવ હોવાના કારણે મિત્રો આપણા આરોગ્યને હાનિ પહોંચે, જાનનું જોખમ ઊભું થાય એવી પરિસ્થિતિઓનું સર્જન થતું. ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા આજે બજારમાં અનેકવિધ, તમે જો અનેક બ્રાન્ડની અનેકવિધ વસ્તુઓ ઉપલબ્ધ છે, તો ત્યાં આપણે ક્યારેક પસંદગી કરવામાં થાક ખાઈ જઈએ છીએ. ક્યાંક ભેળસેળવાળો માલ, ક્યાંક મોટી માલ આપણને બરોબર આપવામાં આવે છે, વેચવામાં આવે છે. અનેક ભ્રષ્ટ રીતરસમો ઉત્પાદકો, વેપારીઓ અને લોકો દ્વારા અપનાવવામાં આવે છે અને જેનો આપણે સતત ભોગ બની રહ્યા છે. જેવી રીતે ભારતના નાગરિક તરીકે આપણને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે, અને મૂળભૂત અધિકારો છે ગ્રાહકોના રક્ષણ માટેના છે, તો એવી જ રીતે જેમ નાગરિકના રક્ષણ માટે મૂળભૂત અધિકારો છે, એવી જ રીતે અહીંયા ગ્રાહકોના પણ અધિકારો આપવામાં આવે. આ અધિકારોનો ઉપયોગ કરી આ અધિકારો અંગે ગ્રાહકો જાગૃત બને અને આ અધિકારોનો ઉપયોગ કરીને ગ્રાહકો પોતાનું શોષણ થતું અટકાવે, એનો મુખ્ય હેતુ છે. સાથે સાથે એવો પણ આગ્રહ રાખવામાં આવ્યો છે કાયદા મુજબ, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986, તો જેમાં ઉત્પાદકો અને યોજકો છે કે વેપારીઓ છે, એ પણ પોતાની જે ચીજ વસ્તુ જે છે કે સેવાઓ જે ઉત્પાદન કરે છે, એમાં એની ગુણવત્તા છે, એના ભાવ સપાટી છે, બરોબર છે, એનું પ્રમાણ છે વગેરેની પણ એ કાળજી રાખે. કેમ કે આ અધિકારો મુજબ ગ્રાહકો આવા ઉત્પાદકો, વેપારીઓ કે યોજકો સામે ફરિયાદ કરી શકે છે અને ન્યાય મેળવી શકે છે. પોતાને જે શારીરિક, માનસિક કે આર્થિક કોઈ પણ પ્રકારનું નુકસાન થાય એની સામે એ વળતર મેળવવા માટે હકદાર ગણાય છે. તો અહીંયા ગ્રાહકોને જે અધિકારો આપવામાં આવે છે એમાં ગ્રાહકે સજાગ રહેવાનું છે, પોતાના અધિકારોનો કેવી રીતે ઉપયોગ કરવો એને જાણવાનું છે, અને સાથે સાથે ઉત્પાદક અને વેપારીઓ છે એમને પણ એમનું પાછું તપાસવાનું છે કે હવે ગ્રાહકોને અધિકારો મળ્યા છે માટે આપણે જે તે ચીજ વસ્તુ તે સેવાઓના ઉત્પાદનમાં બેદરકારી ન રાખવી જોઈએ, જે હમણાં જે આપણે વાત કરી કે ભ્રષ્ટ રીતરસમો અપનાવી અને ગુણવત્તા સાથે છેડછાડ કરવામાં આવે છે, મન ફાવે એવા ભાવ લેવામાં આવે છે, તો એની ઉપર પણ અંકુશ મુકાય છે. અને જો આવા ઉત્પાદકો, યોજકો કે વેપારીઓ જો એમની સામે નોંધવામાં આવેલો ગુનો જે છે એ સાબિત થશે, તો મિત્રો એવા ઉત્પાદક, વેપારી કે યોજકોને અદાલતો દ્વારા, એને આપણે અદાલતો પણ ભણીશું બરોબર, ગ્રાહક સુરક્ષા અદાલતો પણ છે, એ અદાલતો દ્વારા જે કંઈ દંડ કે સજા કરવામાં આવે છે એમને ભોગવવી પડે છે. તો મિત્રો, અહીંયા આપણે વાત કરી તો આપણને કુલ 6 અધિકારો આપવામાં આવ્યા છે. કેટલા અધિકારો છે? ધ્યાન રાખવાનું. સમાપર ફૂગ, સમાપર ફૂગ યાદ રાખવાનું. કયા કયા 6 અધિકારો છે? સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર,
रजूआत करवानो अधिकार, पांच फरियाद नुं निवारण लावानो अधिकार अथवा तो फरियाद करवानो अधिकार, अने छ ग्राहक शिक्षण मेळवानो अधिकार। आ छ अधिकारो आपेला छे। ग्राहकना केटला अधिकारो छे? छ। कया कया? सलामती મેળવવાનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદોનું નિવારણ લાવવાનો અધિકાર અથવા તો ફરિયાદ કરવાનો અધિકાર, અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર। તો આ છ અધિકારો એ ગ્રાહક અધિકારો છે। હવે આપણે એની વાત કરીએ, દાખલા તરીકે કેવો અધિકાર આપવાનો છે? तो सीधी बात है कि ग्राहक जे चीज वस्तु के सेवा खरीदे छे बराबर, एनाथी एने कोई पण प्रकारनो शारीरिक मानसिक के आर्थिक नुकसान न थाय તેની સલામતી માટેનો આ અધિકાર છે, તેની સલામતી માટેનો અધિકાર છે। હમણાં જે આપણે વાત કરી કે ઉત્પાદકો વેપારીઓ અને ઉદ્યોગો દ્વારા ભ્રષ્ટ રીતો અપનાવીને એને કેને પ્રકારે આપણને જે વસ્તુઓ બદલાવી દેતા હોય છે, અને જેનાથી કેટલી વાર આપણને શારીરિક માનસિક કે આર્થિક નુકસાન થાય છે બરોબર, જાનનું જોખમ પણ એમાં રહેલું ક્યારેક હોય છે, તો એ બધી બાબતો સામે આપણને સલામતીનો અધિકાર આપવામાં આવે છે। આ અધિકાર મુજબ આ સલામતીના અધિકાર મુજબ જે વસ્તુ કે સેવા આપણે ખરીદીએ છીએ અને એનાથી જો આપણે શારીરિક માનસિક કે આર્થિક નુકસાન થાય તેની સામે આપણને વળતર અપાવે છે। શું અપાવે છે મિત્રો? વળતર। એટલે ટોટલી આપણે સેફ રહીએ છીએ બરોબર છે। આપણે જે કઈ ચીજ વસ્તુ કે સેવા ખરીદીએ છીએ એનાથી આપણને શારીરિક માનસિક કે આર્થિક નુકસાન ન થાય, એટલે કે એની એ ત્રણેય બાબતોમાં આપણી સલામતી જળવાય તે માટેનો અધિકાર છે, અને એની સામે આપણને વળતર પણ મળે છે। બીજો છે માહિતી મેળવવાનો અધિકાર। માહિતી મેળવવાનો અધિકાર, તો તમે જો આપણે અગાઉ વાત કરી હતી કે ભાઈ ગ્રાહકની અજ્ઞાનતા શોષણનું કારણ બને છે બરાબર, પણ અહીંયા કહેવામાં આવ્યું છે કે જાણવાનો હક, બીજો છે જાણવાનો હક। હવે શું જાણવાનું? તો આપણે જે વસ્તુ કે સેવા ખરીદીએ છીએ એ વસ્તુ કે સેવાના ઉત્પાદનથી માંડીને બરોબર છે એની ગુણવત્તા, એના ભાવ બરોબર છે, એ સંબંધી તમામ વસ્તુઓની માહિતી આપણે મેળવી શકીએ છીએ, એ અધિકાર આપણને આપવામાં આવ્યો છે। એ અધિકાર આપણને આપવામાં આવ્યો છે, માહિતીનો અધિકાર બરોબર। કે આપણે જે વસ્તુ ખરીદીએ છીએ, મેં તમને અગાઉના વિડીયોમાં પણ કહેલું છે કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ત્યારે એના પેકિંગ ઉપર ઘણી બધી માહિતીઓ પૂરી પાડવામાં આવતી હોય છે। કંપનીનું નામ શું છે, એનો રજિસ્ટ્રેશન નંબર શું છે, એનું સરનામું ક્યાં છે, એનો ઈમેલ આઈડી શું છે, એનો ફોન નંબર શું છે બરોબર છે, એ વસ્તુ કેવી રીતે બને છે, એમાં એના કેટલાક ફોર્મ્યુલા પણ આપેલી હોય છે, કેટલી ગુણવત્તાવાળો છે, અન્ય વસ્તુ કરતાં એના ભાવમાં કેટલો વધારો કે ઘટાડો છે બરોબર। એનું કારણ છે કે જ્યારે આપણી પાસે માહિતી હશે તો જ આપણે ચોક્કસ વસ્તુની એટલે કે સારી વસ્તુની આપણે ખરીદી કરી શકીશું અને આપણે છેતરપિંડી સામે રક્ષણ મેળવી શકીએ છીએ બરોબર છે। તો આ આપણને વસ્તુ કે સેવા ખરીદવા માટે માહિતી મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે, અને આ અધિકાર મુજબ આપણે વસ્તુના ઉત્પાદન સંબંધી, વસ્તુના ઉત્પાદન સંબંધી એની ગુણવત્તા સંબંધી ભાવ છે, આ તમામ પ્રકારની માહિતી આ અધિકાર મુજબ આપણે મેળવી શકીએ છીએ બરોબર। અને સ્વાભાવિક છે કે આપણી પાસે માહિતી હોય તો આપણે ચોક્કસ વસ્તુની ખરીદી કરી શકીએ છીએ, પણ જેના દ્વારા આપણે આપણા શોષણને અથવા તો આપણી સાથે થતી જે છેતરપિંડી છે
બરોબર છે, એનાથી દૂર રહી શકીએ છીએ. ત્રીજો જે અધિકાર છે પસંદગીનો અધિકાર. ચલો હવે ફરીથી ધ્યાન આપ્યું, આપણે ગ્રાહકની વ્યાખ્યા શું કહી હતી, કિંમત ચૂકવીને વસ્તુ કે સેવા ખરીદનાર. સીધી વાત છે, આપણે કોઈ પણ વસ્તુ જે છે એની પૂરેપૂરી કિંમત ચૂકવીને ખરીદીએ છીએ. તો આજના બજારમાં અનેક પ્રોડક્ટો છે, અનેક કંપનીઓ છે, અનેક પ્રકારની વિવિધતાઓ છે, તેમાં આપણે સાચી પસંદગી કરી શકીએ તે આપણો અધિકાર છે. આપણે આપણી સાચી પસંદગી કરી શકીએ તે આપણો અધિકાર છે. તો આપણને પસંદગી કરવાનો અધિકાર આપ્યો છે. તમે ઘણી વખત ખરીદી કરવા જતા હશો, દાખલા તરીકે ઉદાહરણ આપો, આપણે આપણા કપડાની ખરીદી કરવા માટે જઈએ છીએ. હવે આપણે જ્યારે આપણા કપડાની ખરીદી કરવા માટે જઈએ છીએ મિત્રો, ત્યારે આપણે કેટલી બધી દુકાનોમાં આપણે વેરાયટીઓ જોઈએ છીએ બરોબર છે, એક દુકાનમાં, બીજી દુકાનમાં, ત્રીજી દુકાનમાં, અને પછી આપણે નક્કી કરીએ છીએ કે ભાઈ આપણે જે વસ્તુની જરૂર છે એ કઈ દુકાનમાં છે, અને પછી આપણે એનો ભાવ યોગ્ય લાગે, આપણને એનું કાપડ સારું લાગે, એની ડિઝાઇન સારી લાગે, જે પેટર્ન છે આપણને સારી લાગે, તો કઈ જે દુકાનમાં આપણને વસ્તુ સારી લાગશે ત્યાંથી આપણે વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખીએ છીએ. આપણે જ્યારે કોઈ દુકાનમાં પહોંચીએ છીએ, એટલે તમે જોયું છે કે એક પછી એક, બરોબર છે, પેન્ટ શર્ટ અથવા તો ડ્રેસ સાડી જે કંઈ ખરીદવા ગયા હોય ઢગલો ખરીદે છે મિત્રો, થપ્પે થપ્પે કરી મૂકી દે આપણી સામે ખુલ બધું, બરોબર છે, સાડીઓ નાખી, સાડી આમ ખુલી કરી મૂકે, અને આપણને ન ગમે ને આપણે કદાચ દુકાનમાંથી નીકળી જઈએ તો એ વ્યક્તિ ક્યારેય આપણને કહેતો નથી કે તમે આટલી બધી મજૂરી કરાવી તો શા માટે ખરીદતા નથી, બરોબર છે. એનું કારણ છે કે આપણને ત્યાં કેવો અધિકાર છે, પસંદગી કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. કેવો અધિકાર આપવામાં આવ્યો છે મિત્રો, તો પસંદગી કરવા માટે આપણે સ્વતંત્ર છીએ. એટલે આપણે જ્યારે પસંદગી કરીએ છીએ ત્યારે એ વસ્તુને જોઈને ચકાસીને બધી રીતે બરાબર ચેક કરીને આપણે વસ્તુને ખરીદીએ છીએ. તો અહીંયા આપણે પસંદગી કરવાનો પણ અધિકાર આપવામાં આવેલો છે. ચોથું છે રજૂઆત કરવાનો અધિકાર. હવે એક ગ્રાહક તરીકે ક્યાંક આપણી સામે આપણું શોષણ થાય કે આપણી છેતરપિંડી થાય, તો મેઇન પ્રશ્ન એ બને કે હવે શું કરવું શું. તો યોગ્ય જગ્યાએ રજૂઆત કરવી જોઈએ, યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે, બરોબર છે, અને કરવી જોઈએ આપણે એ રજૂઆત, આપણે કરવી જોઈએ. અને એ માટે તો સૌથી મહત્વની વાત કરીએ ને તો મિત્રો, ગ્રાહકોએ મંડળો કે સંગઠનોની રચના કરવી જોઈએ. ગ્રાહકોએ જાતે પોતાની સુરક્ષા માટે ગ્રાહક સુરક્ષા મંડળો કે ગ્રાહક સુરક્ષા સંગઠનોની રચના કરવી જોઈએ મિત્રો. એટલું જ નહીં પણ એની સમિતિઓમાં એને પ્રતિનિધિત્વ પણ મળવું જોઈએ, પ્રતિનિધિત્વ પણ મળવું જોઈએ. એટલે જ્યારે ગ્રાહક છેતરાયો છે, જ્યારે ગ્રાહક છેતરાયો છે, જ્યારે ગ્રાહકોની સાથે શોષણ થયું છે, તો તરત જ ગ્રાહક એ ગ્રાહક સુરક્ષા મંડળો કે સંગઠનોમાં પહોંચી જશે, અથવા તો પ્રકારની જે સમિતિઓ છે ત્યાં પહોંચી જશે, યોગ્ય જગ્યાએ રજૂઆત કરશે, અને એની જે ફરિયાદ છે એનું નિવારણ લાવી શકાય. તો આ રજૂઆત કરવાનો અધિકાર આપણને છે, યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાનો અધિકાર છે, બરાબર છે. અને આપણે રજૂઆત કરીશું તો જ એનો કોઈ ઉકેલ આપણને મળશે, એનું નિરાકરણ આવશે. બાકી આપણે મનમાં ને મનમાં બુજે
બરાબર, મારી સાથે આ ચીટિંગ થયું, નામ થયું, તેમ થયું, હવે મારે શું કરવું જોઈએ, હું ક્યાં જવું ને? જો એની કોઈ વ્યવસ્થા જ ના હોય તો શું થશે? એની વ્યવસ્થા આપણે જાતે ઊભી કરવાની વાત કરી છે. ગ્રાહકોએ પોતાની જાતે બરાબર એકઠા થઈને, ગ્રાહકોએ એકઠા થઈને એના સહકારથી મંડળોને સંગઠનોની રચના કરવી જોઈએ, એ માટેની સમિતિઓ તૈયાર કરવી જોઈએ, અને એમાં ગ્રાહકો પોતે જ એના પ્રતિનિધિ હોય, જેથી કરીને કોઈ પણ ગ્રાહકની સમક્ષ જ્યારે આવા પ્રકારની પરિસ્થિતિ થાય કે તરત જ એ વ્યક્તિ દોડીને અહીંયા પહોંચી શકે અને રક્ષણ મેળવી શકે. અધિકારી સમક્ષ આપણે ફરિયાદ કરવી આપણો હક છે, ફરિયાદ કરવી આપણો હક છે, બરોબર. તો અહીંયા જે આપણે વાત કરી એમાં ગ્રાહક સુરક્ષા મંડળો સંગઠનો છે બરોબર, અથવા તો સરકાર દ્વારા ગ્રાહકોની સુરક્ષા માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે અને સંલગ્ન જે અધિકારીઓ હોય એની સમક્ષ તમે ફરિયાદ કરો. અને અહીંયા એક કાયદો પણ છે આ કે આ કાયદા મુજબ ખૂબ જ ટૂંકા સમયગાળામાં આ પગલાંઓનું નિવારણ થાય છે. આપણા પાઠની અંદર જ આપણે ભણીશું ગ્રાહક સુરક્ષા માટેની જે અદાલતો છે 36 દિવસનો સમય આપે છે. ગ્રાહક તરીકે આપણે જે ફરિયાદ કરી છે એ ફરિયાદનું નિવારણ 30 દિવસમાં થવું જોઈએ. આ કાયદો છે આ, બરોબર છે, આ કાયદો છે. પણ એ આપણે જે ફરિયાદ કરી છે એ મુજબ જે રીતે આપણને નુકસાન થયું હોય એની સામે આપણને વળતર મળે છે. એની સામે આપણે શું મળે છે મિત્રો? વળતર મળે છે. ઉત્પાદક અને વેપારી હોય બરાબર, એને એની સામે આપણે જ્યારે ફરિયાદ કરી હોય ત્યારે એ આપણને પૈસા પાછા આપે, વસ્તુ પાછી લઈ લે, વસ્તુ બદલાવી આપે, અથવા તો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂક્યા વગર આપણી વસ્તુનું સમારકામ કરી આપે. આ આપણો અધિકાર છે, આ આપણો અધિકાર છે. અને ઉત્પાદકોએ જે વેપારીઓએ આપણને થયેલા નુકસાનનું વળતર એને ચૂકવવું જ પડે. હવે બહુ મહત્વની વાત છે, વળતર મેળવવું એ ગ્રાહકનો અધિકાર છે. ભલે પછી આપણે એ વળતર લઈએ કે ના લઈએ, વળતર લઈએ કે ના લઈએ, પરંતુ વળતર મેળવવું એ આપણો અધિકાર છે, અબાધિત અધિકાર છે મિત્રો ગ્રાહક તરીકે. તો આ આપણે ક્યાં જવું, મેં તમને વાત કરી ને કે જો આપણું શોષણ થાય તો આપણે ક્યાં જવું, તો અહીંયા જવું બરાબર. કાયદો છે એવો, ગ્રાહકોના ગ્રાહકોની જે ફરિયાદો છે એનો ટૂંક સમયગાળામાં નિકાલ આવે. અને જો આપણે સાચા છીએ તો આપણે ડરવાની ક્યાં જરૂર છે? આપણી ફરિયાદ સાચી છે તો આપણે ક્યાં બરાબર છે ગભરાવાની જરૂર છે? તો જે ઉત્પાદક અને વેપારી સામે આપણે ફરિયાદ કરી છે મિત્રો, તો એને આપણને જે શારીરિક માનસિક કે આર્થિક નુકસાન થાય છે બરાબર છે, એની સામે 100% વળતર આપવું પડે છે. અને વળતર મેળવવું એ ગ્રાહકનો અધિકાર ગણવામાં આવે છે. અને છઠ્ઠી જે વાત કરી છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. શિક્ષણ મેળવવું એટલે આપણે તો ભણીએ તો છીએ, તો આ શિક્ષણની વાત નહીં કરી, પરંતુ ગ્રાહકોમાં જાગૃતિ આવે તે માટેનું શિક્ષણ. એ શિક્ષણ ગ્રાહકો આ અધિકારો જે આપ્યા છે ને, આ 6 અધિકારો દરેક ગ્રાહકને ખબર હોવી જોઈએ. આ દરેક અધિકારનો કેવી રીતે ઉપયોગ કરવો એની જાણકારી માહિતી એને હોવી જોઈએ બરાબર. પણ કેવી રીતે પોતાનું બજારમાં જે શોષણ કે જે નુકસાન થઈ રહ્યું છે એનાથી કેવી રીતે બચી શકાય એ માટે ગ્રાહકને જાગૃત કરવા, તેને ગ્રાહક શિક્ષણ કહેવામાં આવે છે. ગ્રાહકોમાં જાગૃતિ લાવવી, એ માટે આપણે વાત કરીએ છીએ. એક તો જે અજ્ઞાનતા ધરાવતા ગ્રાહકો છે એનું શોષણ થાય, અને બીજું જે લોકો ગામડાઓમાં રહે છે એમને પોતાના અધિકારોનું જ્ઞાન જ નથી, માહિતી નથી.
છે એટલે એમનું પણ શોષણ થાય છે, થાય છે કે નહીં, બરોબર? તો આ પ્રકારના ગ્રાહકો જે છે તો એમનામાં જાગૃતિ આવે તે માટેના પ્રયાસો થવા જોઈએ કે ભાઈ ચર્ચા સભાઓ યોજવી જોઈએ. શિક્ષણની અંદર અભ્યાસક્રમને સ્થાન આપવું જોઈએ. તો આવા પ્રયાસો કરવામાં આવશે, ચર્ચા સભાઓ યોજવામાં, વિવિધ પ્રકારના જે પ્રચાર માધ્યમના સાધનો છે આપણી પાસે, એ પ્રચાર માધ્યમના સાધનોનો ઉપયોગ કરવામાં આવે, જુદા જુદા લેખો છાપવામાં આવે વગેરે વગેરે. તો એ બધા દ્વારા આપણે ગ્રાહકોમાં જાગૃતિ લાવી શકીએ છીએ અને ગ્રાહક તરીકે કેવી રીતે વર્તવું જોઈએ, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવું જોઈએ મિત્રો, બરાબર, એ અંગેનું જ્ઞાન આપવું જરૂરી છે જ્યારે ગ્રાહક શિક્ષણનો અધિકાર કરવામાં આવે છે. તો પછી આપણે વાત કરીએ છીએ કે ગ્રાહકના અધિકારોની વાત કરીએ, ગ્રાહકના અધિકારો શા માટે, જેવી રીતે નાગરિક તરીકે આપણે સર્વાંગી વિકાસ કરી શકીએ, સાધી શકીએ, તે માટે મૂળભૂત અધિકારો જરૂરી છે. સર્વતોમુખી વિકાસ માટે જે મૂળભૂત અધિકારો જરૂરી છે, એવી રીતે બજારમાં આજનું જે બજાર છે, આંતરરાષ્ટ્રીય બજાર છે, વૈશ્વિક બજાર છે, આજના બજારની અંદર અનેક કંપનીઓ દ્વારા અનેક પ્રકારની પ્રોડક્ટોનું ઉત્પાદન કરવામાં આવે છે અને બ્રાન્ડ માર્કેટમાં વેચાય છે. એટલે જ્યારે આપણે ખરીદી કરવા જઈએ છીએ, બરોબર, ત્યારે પહેલી સૌથી પહેલી વાત તો એ છે કે આપણે પસંદગી કરવામાં આપણે ભૂલ કરતા હોઈએ છીએ. કઈ વસ્તુ ખરીદવી, કઈ વસ્તુ ના ખરીદવી, કેમ કે ઘણી વખત આકર્ષક વસ્તુઓ હોય, બરોબર, પણ ગુણવત્તા વગરની હોય. એટલે ઉત્પાદકો દ્વારા, વેપારીઓ દ્વારા અને યોજકો પાસે ગ્રાહકોને છેતરવા માટેની અનેક પ્રકારની યુક્તિ પ્રયુક્તિઓ છે. તો એની સામે ગ્રાહકને રક્ષણ મળવું જરૂરી છે. ગ્રાહકોનું શોષણ ન થાય, ગ્રાહકોને પોતાના અધિકારો પ્રત્યે એમાં જાગૃતિ આવે તે પણ જરૂર છે. એટલે ગ્રાહકને એક પ્રકારનું સુરક્ષા કવચ પૂરું પાડવા માટે આ ગ્રાહક અધિકારો આપવામાં આવે છે મિત્રો. અને એની સામે જે ઉત્પાદક અને વેપારીઓ છે એ પણ હવે સમજી જાય કે ભાઈ ગ્રાહકોને આટલા અધિકારો આપવામાં આવે છે, જો આ પ્રમાણેની આપણે જો ગોલમાલ કરીશું તો આપણી હવે ખેર નથી. તો એ પ્રમાણે જોઈએ તો અહીંયા આપણને કુલ 6 અધિકારો આપવામાં આવ્યા છે. યાદ રાખવાનું, સમા પર ખૂબ સુયાદ રાખશો મિત્રો, સમા પર ખૂબ, સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદોનું નિવારણ લાવવાનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. સલામતીનો અધિકાર છે એટલે એમાં આપણે જે કઈ ચીજ વસ્તુ કે સેવા ખરીદીએ છીએ અને એના દ્વારા જો કોઈ પણ પ્રકારે શારીરિક, માનસિક કે આર્થિક કોઈ પણ પ્રકારે આપણા જાનમાલનું નુકસાન થાય તો એની સામે વળતર મેળવવાનો અધિકાર છે, તે એની સલામતી પૂરી પાડે છે. બીજો અધિકાર છે માહિતી મેળવવાનો અધિકાર છે. તો આપણે જે વસ્તુ કે સેવા ખરીદીએ છીએ એની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાનો અધિકાર છે, એના ઉત્પાદનથી માંડીને આપણા સુધી પહોંચે છે ત્યાં સુધી, બરોબર છે? તો એ માહિતી મેળવવાનો અધિકાર છે, એ અધિકાર દ્વારા આપણે સાચી વસ્તુની ખરીદી કરી શકીએ છીએ. ત્રીજું પસંદગી કરવાનો અધિકાર છે. તો બરોબર છે, કેમ કે આપણે કિંમત ચૂકવીને વસ્તુ કે સેવા ખરીદીએ છીએ તો ત્યાં આપણને કોઈ પધરાવી દે એ જરૂરી નથી. વસ્તુની પસંદગી આપણે કરવાની છે, આપણા ભાવમાં કરવાની છે, બરાબર, ગુણવત્તા પણ આપણે જાતે ચેક કરવાની છે, ભાવ પણ આપણે આપણને અનુકૂળ લાગે એ ભાવની વસ્તુની આપણે ખરીદી કરી શકીએ છીએ. એટલે અહીંયા પસંદગી કરવાનો અધિકાર આપ્યો છે. રજૂઆત કરવાનો અધિકાર છે. તો આપણું જે શોષણ જે છેતરપિંડી થઈ રહી છે તો એની આપણે યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ, બરાબર, એવું તો કોઈ સ્ટેન્ડ હોવું જોઈએ કે જ્યાં આપણે કહી શકીએ. અને એ માટે ગ્રાહકને સાથે મળીને મંડળો, સંગઠનો કે સમિતિઓની રચના કરવી જોઈએ અને એમાં એમને પ્રતિનિધિત્વ, બરાબર છે, મેળવવું જોઈએ. ફરિયાદ નિવારણની વાત કરીએ છીએ તો ગ્રાહક છેતરાયો છે તો એને ગ્રાહક સુરક્ષા સંબંધી સરકારી જે વ્યવસ્થા છે તો એને સક્ષમ અધિકારી સમક્ષ એને રજૂઆત કરવી જોઈએ. ગ્રાહક સુરક્ષા મંડળોમાં જવું જોઈએ, બરાબર છે, ગ્રાહક સંગઠનોમાં જવું જોઈએ. અને આ કાયદા મુજબ જો આપણે વાત કરીએ, કયો કાયદો? રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986, આ કાયદા મુજબ આપણને અધિકારો આપવામાં આવ્યા છે. તો આ કાયદા મુજબ
ग्राहक ने जे कई शारीरिक मानसिक आर्थिक कोई पण प्रकारनो नुकसान थयो होय तो एनी सामे बराबर एनी घणी फरियादोनो तात्कालिक निवारण लावीने एने वळतर આપવામાં આવે છે અને વળતર મેળવવું એ ગ્રાહકનો એક અધિકાર છે બરાબર છે અને ગ્રાહક શિક્ષણનો અધિકાર કરી તો આજે આપણા દેશમાં ઘણા બધા ગ્રાહકો એવા છે કે જે વસ્તુ ખરીદવાની બાબતમાં હજુ અજ્ઞાન છે અથવા તો ગામડાની અંદર પણ જોઈએ તો ગામડાની અંદર પણ હજુ લોકોમાં આ પ્રકારની જાગૃતિ આવી નથી એમને અધિકારોની માહિતી પણ નથી મળતી તો આવા એટલે તમામ પ્રકારના ગ્રાહકો છે એ તમામ પ્રકારના ગ્રાહકો પોતાના અધિકારોથી માહિતગાર બને સાથે સાથે એ અધિકારનો ઉપયોગ કેવી રીતે કરવો કેવી રીતે વસ્તુ ખરીદવી બરોબર છે કેવી રીતે શોષણના ભોગથી દૂર રહેવું એ માટે જે જાગૃતિ લાવવાના પ્રયાસો છે જેમાં બાદ પછી આપણે ચર્ચા સભાઓનું આયોજન કરવામાં આવે પરિષદો યોજવામાં આવે પરિસંવાદો યોજવામાં આવે શાળામાં બાળકોના અભ્યાસક્રમમાં પણ એને સ્થાન આપવામાં આવે કેમ કે બાળક પોતે પણ ગ્રાહક છે બરોબર ને એટલે બાળાવસ્થાથી જ જો એ જાગૃત હશે તો એ ક્યારેય પણ છેતરાશે નહીં એની સાથે છેતરપિંડી થઈ શકશે નહીં તો આજે આપણે આ છ અધિકાર ગ્રાહક અધિકારોની વાત કરી છે બરોબર છે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીએ છીએ ત્યારે આપણે ગ્રાહકોની ફરજોની ચર્ચા કરીશું અસ્તુ